સૌથી પહેલો સંયમ, અને એ સંયમ ઇન્દ્રિય સંયમને કેળવવા માટે થઈને વ્રત ઉપવાસ. મંદિરે શું કામ જવાનું? તો કે ઘરે તો આપણે બેસીએ ને, તો થોડી વાર બેઠા હોય ને ત્યાં કોક બૂમ પાડે કે હવે ઉભા થાવ, કામ છે હવે. પણ મંદિરે જઈને શાંત ચિત્તે ભગવાનની મૂર્તિ સમક્ષ જોયા કરો, તમારે કરવું એટલે કર્યા કરો, તમને કોઈ ડિસ્ટર્બ ન કરે. એટલા માટે થઈને બધું આ નથી, આ તો પ્રથમ સ્ટેજ છે. અને એ પછીનું સાચો ધર્મ કયો? તો કે આપણે લોકો સાથેનો આપણો વ્યવહાર કેવો છે, આપણું ચિંતન કેવું છે, આપણું ચરિત્ર કેવું છે, એકબીજા સાથેનો આપણો વ્યવહાર કેવો કરીએ છીએ, એ છે ધર્મ, અને એ છે સાચો ધર્મ. અને પરમ પૂજ્ય ગુરુદેવને દર્દ હતું કે જે ધર્મમાં ફેલાયેલી જે ભ્રાંતિઓ છે ને એને દૂર કરવામાં આવે. અને ઘણા બધા એવું કે અમે આ ધર્મને માનીએ એટલે અમે તમારા ધર્મમાં ન આવે, અમે તમારા ધર્મને ન માનીએ. એટલે તો પરમ પૂજ્ય ગુરુદેવ યુગદ્રષ્ટા હતા, એમને જલતી લાલ મસાલ આપી દીધી. તેનું પ્રતીક છે બધા જ ધર્મના અનુયાયીઓ સાથે મળી અને સાચા ધર્મનો પ્રસાર કરે. આપણો ધર્મ સાચો કયો છે? આ તો બધા વાડા છે, હે, બીજા જે અત્યારે બધા જે ફાટા પડી ગયા છે ને એ તો બધા ધર્મના વાડા છે. બાકી ધર્મ તો એક છે. કયો? સત્ય સનાતન ધર્મ, હે ને, આપણો સનાતન ધર્મ છે. અને એટલા માટે થઈ પરમ પૂજ્ય ગુરુદેવ કહે કે બેટા, મંદિરમાં જઈને કદાચ એ મૂર્તિની સેવા નહીં થાય ને વધારે તો ચાલશે, પણ આ સંસારની અંદર રહેલા દરેક માણસની સેવા કરી લેશો ને, આત્મા એ પરમાત્માનું સ્વરૂપ છે. પરમાત્માનું સ્વરૂપ છે એનો મતલબ એવો પણ નથી કે તમે મંદિરે ન જાઓ, એનો મતલબ એવો પણ નથી કે તમે ભગવાનના નિરાકાર સાકાર રૂપને તમે ન માનો. માનો, જરૂર કરો બધું, પણ એની સાથે સાથે પરમ પૂજ્ય ગુરુદેવે વાત બતાવી છે ને એને અનુસરીએ. અને એટલે કહ્યું કે અખિલ વિશ્વ છે ને એ ભગવાનનું મંદિર છે. હે, એટલે તો આપણા કવિઓ, આપણા જે કવિગણ થઈ ગયા ને એમને બધાએ એટલે તો કવિતાની અંદર બતાવી દીધું કે તું મંદિરે મસ્જિદે જઈને ભગવાનને શોધે છે ને તો એ ભગવાન તને ક્યાંય નહીં મળે, સાચો ભગવાન તને મળશે આ વિશ્વની અંદર. હે ને, સાચું મંદિર કયું છે? વિશ્વ છે ને એ ભગવાનનું મંદિર છે. અને જુઓ સંસાર તરફ દ્રષ્ટિ કરો કે જ્યારે વૃક્ષ વનસ્પતિ નદી નાળા સરોવર એ બધું બધાને આપવામાં માને છે, આપે છે, એ આપે છે ને એટલે ભગવાન એને ક્યારે કઈ ખોટ નથી પડવા દેતો. અને એટલા માટે થઈ ભગવાને આપણને જન્મ આપ્યો છે, મનુષ્યને જીવન આપ્યું છે ને, તો થઈ શકે ને એટલે જનકલ્યાણના રાહ તરફ ચાલ્યા કરો. અને એટલે આપણા કવિઓએ નાની સરખી કવિતાની અંદર બતાવી દીધું એને વિશ્વ એક મંદિર છે. અને એટલે કહ્યું મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સરજન
માટેનો કોઈ પૂજારી તો દેખાયો નહીં અત્યાર સુધી, અને એટલે કવિને કહેવું પડ્યું. પ્રાર્થના કરું ગુરુદેવને
કે આપનું જે દર્દ છે ને, આપની જે આશા છે ને, એને પૂરી કરી શકે, એને લઈને ચાલી શકે ને એવા તમારા બાળક બની શકે. અને એટલે પરમ પૂજ્ય ગુરુદેવે નાનું સરખું દ્રષ્ટાંત બતાવ્યું, બ્રહ્મ સરોવર અને માં ગંગા. કારણ કે જે ભગવાનના કામ માટે નીકળે છે ને, પણ ક્યારે કે જ્યારે નિસ્વાર્થ ભાવે નીકળે છે, એને કોઈ સ્વાર્થ નથી, એને કોઈ કઈ મેળવી લેવાની કે એને કોઈ કઈ લઈ લેવાની કઈ કામના નથી ને, ત્યારે આપ મેળે એની યશ અને કીર્તિ ગવાય છે. અને પરમ પૂજ્ય ગુરુદેવ તો કહે, બેટા તમે મારું કામ કરશો ને, એટલે પહેલામાં પહેલું તમારું અનુદાન હશે આત્મસંતોષ. આત્મસંતોષ મળશે. જો તમે બહાર એક જગ્યાએ યજ્ઞ કરીને આવો છો, તમે યુગ સાહિત્ય ગુરુદેવનું સાહિત્ય ક્યાંક પહોંચાડીને આવો છો, આખો દિવસ તમે ચાલ્યા છો, ફર્યા છો, આજે તમે શોભાયાત્રા હે ને, કેટલો બધો તાપ હતો બપોરે, પણ કોઈને લાગ્યું કે તાપ છે? તમને સંતોષ મળ્યો, શાંતિ મળી. આટલી શાંતિ તો તમે ઘરમાં એસી ચાલુ કરીને સુઈ જાઓ છો, સારું ભોજન કરીને સુઈ જાઓ છો, તોય આટલી નથી મળતી. મળે છે, સાચું બોલજો. હા, આજે જેવું એવું ના મળતું હોય તો ના કહી દેવાનું. પણ ગુરુદેવે કહ્યું છે, તમે કામ કરશો, પ્રથમ અનુદાન છે આત્મસંતોષ મળશે, તમને શાંતિ મળશે, એને ખુશી મળશે. અને અંતરાત્મા ખુશ થશે ને, એટલે આપણે શાંતિથી જીવન જીવી શકીશું. બીજું અનુદાન આપ મેળે યશ અને કીર્તિ. લોકો જ્યારે નિસ્વાર્થ ભાવે કામ કરવા નીકળો છો ને, પીળા કપડા પહેરીને નીકળો છો, એટલે ઘણા બધા લોકોની નજર તમારા પ્રત્યે કેવી હોય? સારી હોય, હે ને? અને પછી પીળા કપડા પહેરીને નીકળે છે એટલે થોડી પાછી મર્યાદા આવી જાય છે ને. બાકી એમ ફરતા હોય, બીજા કપડા પહેરીને જેમ ફરવું એમ ફરાય, પણ આ પહેર્યા એટલે ન જઈ શકાય, ન કાંઈ કરી શકાય બહાર. અને એટલે નિસ્વાર્થ ભાવે જે બહાર નીકળે છે ને, એને આપ મેળે લોકો એની પ્રશંસા કરે છે. હા, એના માટેની ઈચ્છા ન હોવી જોઈએ, એના માટેની આશા ન હોવી જોઈએ. અને અત્યારે જ્યારે લોક કલ્યાણ માટે જે વ્યક્તિ ચાલે છે ને, એને આપ મેળે લોકો પ્રશંસા કરે છે. ત્યારે બ્રહ્મ સરોવર જ્યારે ભગવાન પાસે એના ચરણોમાં જ્યારે છે, ચરણો પખાડી રહે છે, ત્યારે આજે બ્રહ્મ સરોવર ભગવાનને પ્રશ્ન પૂછે છે. ભગવાનને કહે છે કે હે પ્રભુ, હું તમને કંઈક પૂછવા માંગુ છું. ભગવાન કહે છે કે પૂછો. બ્રહ્મ સરોવર ભગવાનને કહે છે કે હે પ્રભુ, આ સ્વર્ગ સરિતા માં ગંગા, એ સ્વર્ગનું સુખ છોડી અને એ ધરતી પર ચાલી ગઈ, અને તમે જુઓ તો ખરા, આજે ધરતી પર તો ગઈ, પણ આજે કેટલા બધા લોકો એની પાછળ ગાંડા થયા છે. તો ભગવાન કહે છે કે તો શું? એટલે બ્રહ્મ સરોવર ભગવાનને કહે છે કે પ્રભુ એમ નહીં, પણ હું એવું કહું છું કે હું તમારા ચરણોમાં સતત રહું છું, હું તમારા ચરણોનો સતત દાસ છું, હું તમારા ચરણો પખાડ્યા કરું છું, છતાંય આજે લોકો કેટલા બધા મૂર્ખ છે કે મારી પૂજા કરવાને બદલે પેલી ગંગા જે તમને છોડીને ચાલી નીકળી છે એની આજે બધા પૂજા કરવા લાગ્યા. એટલું જ નહીં પ્રભુ, બધા લોકો તો પૃથ્વી પરના લોકો એટલા બધા ગાંડા થયા છે ગંગા પાછળ કે એમાં ડૂબકી મારે છે, ડૂબકી તો મારે પાછા રૂકે કે આપણા બધા પાપ ડોવાઈ ગયા. પ્રભુ એટલું નહીં, એ ગંગામાં ડૂબકી તો મારી ના આવે, એ બધા એના સગા સંબંધીઓને લઈ જાય, પણ જે ન આવ્યા હોય ને એના માટે એ ગંગા જળ પાછું થોડું નહીં. હે, જાઓ છો ને હરિદ્વાર, કેટલું લાવો છો? થોડુંક નહીં, પાછા મોટા ને મોટા કેને ભરીને લઈ જાય છે. ભગવાન એટલું નહીં, ઘરમાં પછી કઈ સારો પ્રસંગ હોય તો ગંગાજળ છાટીને એવું કે આપણે બધા પવિત્ર થઈ ગયા, હે, ગંગાજળનું પાન કરે છે
તો પ્રભુ આમ કેમ? અને ભગવાન હસતા હસતા બતાવે છે, ભગવાન હસતા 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 બ્રહ્મેશ્વર સરોવરને બતાવે છે, સાંભળ. સ્વર્ગ સરિતામાં ગંગા, સ્વર્ગનું સુખ છોડી, હે, એને જે બધી ફેસિલિટી મળતી હતી ને એ બધી છોડી દીધી. એને ઘર મળતું હતું, બધું સરસ મળતું હતું, એ બધું એને મૂકી દીધું. અને મૂકીને જુઓ છો ને તમે પરિવારના, હે ને, ગાયત્રી પરિવારની પાછળ પરમ પૂજ્ય ગુરુદેવના જે કામની પાછળ જે ગરણા થયા છે ને એ બધા શેના માટે જાય છે? એને શું ઘર નથી એટલે બહાર નીકળી ગયા? એને શું પરિવાર નથી એટલે નીકળી ગયા? એની પાસે બધું જ છે, પણ એને એકમાત્ર ગુરુના વચન ઉપર વિશ્વાસ છે અને એટલે આજે નીકળી ગયા છે.